वेलकम बैक। समाचारों में आगळ वात करीए तो धंधुका में किशन भरवाड़नी हत्यानो मामले धंधुका में अशांत धारानी मांग उठी छे। वीटीवी न्यूज ना ग्राउंड रिपोर्ट में धंधुकानो लोकोनी मांग छे के वशली फड़ी मोढवाड़ापुर लीमड़ी फड़ी में अशांत धारानी तेओ मांग करी रह्या छे। सुथारवाड़ा खांडाचूरा में पण अशांत धारानी मांगणी कराई रही छे। छेल्ला 10 वर्षमां धंधुकामां 700 થી વધુ હિન્દુઓએ મકાન વેચ્યા છે। હિન્દુ મકાન માલિકો ધંધુકામાં મકાન વેચીને નીકળી ગયા હોવાનું પણ જણાવ્યું છે, ત્યારે કેટલીક જગ્યાએ પરંપરાગત નવરાત્રીના ગરબા પણ બંધ થયા હોવાનું સામે આવ્યું છે। વીટીવી ન્યૂઝના ગ્રાઉન્ડ રિપોર્ટમાં કેટલીક મહત્વની વાતો સામે આવી છે। સંવાદદાતા દીપક સોલંકી જોડાઈ ગયા છે લાઈવ વધુ અપડેટ સાથે। દીપક, જણાવશો કે કેટલીક જગ્યાએ નવરાત્રી પણ બંધ થઈ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે અને ખાસ અશાંત ધારા લાગુ કરવાની માંગ પણ અહીંયા થઈ રહી છે, શું અપડેટ? હિરલ, જે રીતે કિશન ભરવાડની હત્યાનો મામલો જે છે તે અત્યારે દેશભરમાં ચર્ચાઈ રહ્યો છે। મહત્વની બાબત છે કે જે શહેરોની અંદર અશાંત ધારો લાગતો હોય છે તે જ અશાંત ધારો હવે ગ્રામ્ય વિસ્તારમાં લાગુ પડે તેવી માંગ ઉઠી રહી છે। વીટીવી ન્યૂઝ દ્વારા જ્યારે ધંધુકાની અંદર ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવ્યો ત્યારે અહીંના મોટા ભાગના જે ફળિયાઓ છે એટલે કે પોળ જે પરંપરાગત રીતે બનાવવામાં આવી હતી તે પોળની અંદર પણ હવે હિન્દુઓની જગ્યાએ બિન હિન્દુઓ પ્રવેશી ચૂક્યા છે તેવી માહિતી મળી રહી છે। છેલ્લા 10 વર્ષની વાત કરવામાં આવે તો જે અહીંની પોળો છે 5 ફળી અન્ય જે ફળિયાઓ છે તે તમામ ફળિયાઓની અંદર 700 થી પણ વધારે લોકો જે છે તેઓ પોતાનું મકાન જે છે તે બિન હિન્દુઓને વેચી અને ત્યાંથી નીકળી ગયા છે। મહત્વની બાબત છે કે જે પ્રકારે અહીંના લોકો કે જેમના દ્વારા મકાન વેચવામાં આવ્યા તે લોકો પાસે માહિતી મેળવવામાં આવી તો તે લોકોનું કહેવું છે કે એક ફળિયાની અંદર જ્યારે 5 થી પણ વધારે લોકો ત્યાં રહેવા આવતા હોય છે ત્યારે તે લોકો એકલા પડી જતા હોય છે અને તેના કારણે તે લોકો સસ્તા ભાવે આ મકાન જે છે તે વેચી દેતા હોય છે। અનાયાસે અન્ય લોકો જે હોય છે તે લોકો વધુ પૈસાની લાલચે પણ આ મકાન વેચી દેતા હોય છે, જેના કારણે એક જગ્યા પર બિન હિન્દુઓની સંખ્યા વધી ચૂકી અને જે પરંપરાગત હિન્દુઓની નવરાત્રી હતી તે પણ અહીં બંધ થઈ ચૂકી, એટલે કે ક્યાંક અશાંત ધારાની માંગ આ તમામ ઘટનાઓને લઈને ઉભી થઈ રહી છે। કિશન ભરવાડની હત્યા બાદ અશાંત ધારાઓ જે છે તે ધંધુકાની અંદર લાગુ પડે તેવી તમામ માંગ જે છે તેના સ્થાનિકો કરી રહ્યા છે, પરંતુ મહત્વની બાબત છે કે જો અશાંત ધારો અહીં લાગુ થાય તો આ પ્રકારની ઘટનાઓ જે છે તે અટકાવી શકાય છે। શહેરોની અંદર આ પ્રકારની ઘટના જે છે તે હવે નથી જોવા મળતી, કારણ કે અશાંત ધારો લાગુ હોય છે એક જગ્યા પર અન્ય ધર્મના લોકો જે છે તે નથી જઈ શકતા અને તેના કારણે જ આ પ્રકારની જે દુર્ઘટનાઓ થતી હોય છે તે નથી થતી। એટલે કે હવે જ્યારે વીટીવી ન્યૂઝ દ્વારા અહીં ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવ્યું 700 થી પણ વધારે મકાનો જે છે તેઓ બિન હિન્દુઓને વેચાઈ વેચાઈ ચૂક્યા છે અને હજુ પણ કેટલાક લોકો જે છે તેઓ આ તમામ બાબતોને લઈને ક્યાંક ભયમાં જોવા મળી રહ્યા છે અને તે લોકોની માંગ ઉઠી રહી છે કે હવે અશાંત ધારો જે શહેરોમાં લાગુ છે તે ધંધુકાની અંદર અને ગ્રામ વિસ્તારની અંદર પણ લાગુ પડે। હિરલ જી, બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર।